Hello everyone. Today here at APSON Motors we have with us Mr. Kartik Nagar from Indel Elevators. કેમ છો સર? મજામાં. તમારો એક્સપિરિયન્સ શેર કરો APSON Motors લારે સર. એપ્સન મોટર્સમાં અત્યાર સુધી અમે લોકોએ 50 to 100 મશીન્સના યુઝ કરી લીધા છે અને બહુ સારું પરફોર્મન્સ અને એમએનસી લેવલનું વર્ક જે કહેવાય કે ઇન્ટરનેશનલ કંપનીઓના જે કામ ક્વોલિટી વર્ક હોય છે જે આફ્ટર સર્વિસ મેન્ટેનન્સ એ બધું જ એપ્સનમાંથી પ્રોવાઈડ થાય છે અને હજી સુધી કોઈ એવો મેજર ઇસ્યુ આવ્યા નથી અને ઓલ ધ બેસ્ટ ફોર એપ્સન વધારે આગળ બી પ્રગતિ કરે અને બને એટલું સારી પ્રોડક્ટ બનાવતા રહે. થેન્ક યુ સો મચ સર. તમે આજ એક નવો પ્રોડક્ટ લોન્ચ કર્યો છે એના બારેમાં તમે શું કહેશો? આ અનએક્સપેક્ટેડ હતું કે ઇન્ડિયન કંપનીની અંદર આવડી મોટી રેન્જની અંદર કે 7 મીટર પર સેકન્ડ અને આટલું યુઝ મોટું જે એચિવમેન્ટ કહી શકાય એને કે અમારા માટે તો બહુ એક્સપિરિયન્સ એવો બહુ ખૂબ સરસ છે અને ખૂબ મજા આવી જોઈને અને એવા ને એવા વધારે પ્રગતિ કરતા રહે એપ્સનની અંદર એવી અમારી શુભેચ્છાઓ છે. થેન્ક યુ. અને 98% કમ્પોનન્ટ્સ મેડ ઇન ઇન્ડિયાના છે. હા, એ અમને ખબર છે કે અમે એપ્સનને જ્યારથી એમણે સ્ટાર્ટ કર્યું ત્યારથી અમે લોકો એમની જોડે જોડાયેલા હતા. એ અમારી જોડે અમારી રિવ્યૂ બી લેતા હતા કે કેવી પ્રોડક્ટ બનાવી અને એના પછી એ લોકોએ સ્ટાર્ટ કર્યું અને ઓલરેડી એમના ફાધર જે અરવિંદ અંકલ છે જે આપણે હિરેનભાઈના ફાધર છે અરવિંદભાઈ, એ ઓલરેડી એક મેન્યુફેક્ચરિંગમાં ને એમાં એક્સપર્ટ હતા જ મિકેનિકલ સાઈડથી, એટલે ઘણો સારો એક્સપિરિયન્સ હતો ને અમારો બી એક્સપિરિયન્સ ઘણો સારો છે એપ્સન જોડેનો. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ.